સ્વાધ્યાય 1.2 માં એક્ઝામ્પલ 2 માં પહેલો સોલ્વ કર્યો છે, બીજો જોઈએ. પહેલા અને બીજા એક્ઝામ્પલમાં વિધેયનો પ્રદેશ અને સહપ્રદેશ બદલાઈ જાય છે. બાકી વિધેય જે વ્યાખ્યાયિત કરી નાખ્યું છે એ તો fx = x² એ જ છે. ત્રીજો ચોથો પછી જોઈએ. ત્રીજામાં પણ વિધેય એ જ રીતે વ્યાખ્યાયિત કરી નાખ્યું છે, એનો પ્રદેશ અને સહપ્રદેશ બદલાઈ જાય છે. એટલે એના લીધે શું ફેરફાર થાય છે આપણે જોઈએ. પહેલો સોલ્વ કર્યો છે, બીજો સોલ્વ કરીએ. નંબર 2. નંબર 2 માં વિધેય f z થી z છે. વિધેય f z થી z અને fx = x² છે. આમ તો આની આ મેથડ થી ગણીએ આપણે તો f1 f2 f3 f4 ના મૂલ્ય તો મળે જ. વધુમાં z છે અહીંયા, એટલે આપણે જે x લેવાના છે એ x ની બીજી કિંમતો વધારાની કઈ લેવાની થાય તો જો આપણે એ પહેલા સોલ્વ કરીએ. f0 z એટલે 0 1 2 3 4 -1 -2 આપણે આગળ ચર્ચા કરી હતી, જાણીએ છીએ. તો એમાંથી મેં 0 લીધા તો 0 નો વર્ગ 0. f1 તો 1 નો વર્ગ 1, f2 2 નો વર્ગ 4, f3 3 નો વર્ગ 9 થશે વગેરે. એ પ્રમાણે f-1 તો -1 નો વર્ગ +1, f-2 -2 નો વર્ગ +4, f-3 -3 નો વર્ગ +9, 3 નો +9 -3 નો +9, 1 નો b1 -1 નો b1, 2 નો 4 -2 નો પણ 4. એ રીતે એના મૂલ્યો મળે છે આપણને. હવે અહીંયા આપણે ચેક કરવું છે એક એક માટે જેમ ચેક કરી તો એ અહીં fx1 = fx2 પરથી લખીએ તો fx1² = x2² અને એના પરથી લખીએ તો આ બિલોંગ્સ ટુ z છે. મેં તમને અગાઉ બી વાત કરી હતી, આ એક્ઝામ્પલમાં આપણે ચર્ચા કરી હતી કે ભઈ બિલોંગ્સ ટુ n હોય તો પ્લસ જ આવે, પણ બિલોંગ્સ ટુ z હોય તો x1² = x2² પરથી x1 ± x2 અને એટલે એ એક થશે નહીં. આપણે એ વ્યાપકમાં બતાવવાની અહીંયા જરૂર નથી, અહીંયા તમારી પાસે ઉદાહરણ છે તો આપણે ઉદાહરણ દ્વારા ચેક કરીશું કે અહીં અહીં 1 અને -1 સરખા નથી. 1 અને -1 સરખા નથી, છતાં f1 અને f-1 કેવા મળે છે? સરખા મળે છે. અને માટે કહી શકાય કે વિધેય એક નથી. કારણ 1 અને -1 બંનેનું એક જ પ્રતિબિંબ મળે છે. 1 અને -1 બે ભિન્ન હોય તો એના પ્રતિબિંબ પણ ભિન્ન હોવા જોઈએ આપણી વ્યાખ્યા પ્રમાણે. તો અહીંયા આવું એક ઉદાહરણ બતાવો તો પૂરતું છે. છતાં આપણે 2 અને -2 માટે બી કહી શકીએ 2 અને -2 સમાન નથી, છતાં એના પ્રતિબિંબ 4 બંનેના સમાન છે. તો કહી શકીશું અહીંયા કે માટે f એક નથી એમ કહીએ કે અનેક એક છે એમ કહીશું તો બી ચાલશે. ચલો એક મુદ્દો ક્લિયર કરી દીધો. બીજો વ્યાપ્ત માટે એક નથી એમ આપણે ચેક કરી લીધું. વ્યાપ્ત માટે તો એ બી આવી રીતે જ વિસ્તાર આનો નક્કી કરીએ તો વિસ્તાર RF બરાબર વિસ્તારમાં પહેલા કરતા વધશે કે 0 માટેનું મૂલ્ય 0 આવ્યું, 1 માટેનું મૂલ્ય 1 આવ્યું, 2 માટેનું 4 આવ્યું, 3 માટેનું 9 આવશે. વધુમાં -1 માટેનું 1 આવી ગયું, -2 માટે 4, -3 માટે 9, પછી -3 માટે બી 9, 4 માટે 16, -4 માટે 16. ઓકે, આ પ્રમાણે આપણે આગળના મૂલ્ય લખી શકીએ છીએ. એક ઘટક 0 અહીંયા વધે છે કારણ કે 0 નું પ્રતિબિંબ 0 મળે છે. હવે અહીંયા વિસ્તાર અને સહપ્રદેશ ચેક કરીએ. આનો સહપ્રદેશ કેટલો છે? z. તો આ જે વિસ્તાર મળ્યો એ z જેટલો છે તો નથી,
જેના ઘણા બધા ઘટકો એવા છે કે આમાં નથી, તો નોટ ઇક્વલ ટુ સહપ્રદેશ. અને માટે આપણે કહી શકીશું કે f એ વ્યાપ્ત નથી. ઓકે, અહીંયા તમારે જો એક છે તો વ્યાપકમાં બતાવવાનું, અને નથી તો વ્યાપકમાં બતાવવાની જરૂર નથી. એક ઉદાહરણ આપી પૂરતું છે. અને વ્યાપ્ત માટે તો આપણે એક રીત વિસ્તારવાળી, અને જો વિસ્તાર ન શોધી શકીએ એવી પરિસ્થિતિ હોય તો આ બીજી વ્યાખ્યાવાળી રીત પણ બતાવી શકાય. સ્વાધ્યાય 1.2 માં એક્ઝામ્પલ 2 એમાં પહેલો અને બીજો સોલ્વ કર્યો છે. ત્રીજો જોઈએ. વિધેયનું એ જ છે, વ્યાખ્યાયિત કરીને વિધેય તમને એ જ આપેલું છે. તમને અહીંયા પહેલામાં પ્રદેશ n, બીજામાં z અને ત્રીજામાં r એ રીતે સહપ્રદેશમાં બદલ્યા છે. તો અહીંયા પહેલો બીજો સોલ્વ કરીએ રીતે આપણે ત્રીજાને વિચારીએ. f r થી r fx બરાબર x² કરીને વ્યાખ્યાયિત કરેલો છે. અહીંયા બી તમે એક એક માટે પહેલા વિચારો, એક એક માટે. તો આમ તો વર્ગ છે તે હું r માંથી કિંમત કોઈ બી લઈ લઉં 1 તો 1 નો વર્ગ 1, અને -1 લઉં તો -1 નો વર્ગ બી 1 જ થશે. 1 અને -1 બંનેનો વર્ગ 1 જ મળ્યો. તો આપણે જેમ અગાઉ કીધું હતું એ જ વસ્તુ અહીંયા કે આમ એક ઉદાહરણ આપણને મળી જાય છે. 1 અને -1 સમાન નથી, છતાં એના પ્રતિબિંબ f1 અને f-1 સમાન છે, અને માટે કહી શકીએ કે f એ એક નથી. ઓકે, એક ઉદાહરણ જ આપવાનું થાય. નથી તો બરાબર છે, હોય તો આપણે વ્યાપકમાં બતાવો. વ્યાપ્ત માટે વિચારીએ. તો એનો પણ વિસ્તાર શોધી લઈએ. f r થી r છે. આમ તો n કે z હોય તો વિસ્તાર શોધવામાં સગવડતા રહે છે. r થી r હોય ત્યારે કેટલાક વિધેયમાં વિસ્તાર શોધી શકાય, કેટલાકમાં ન પણ શોધી શકાય. અહીંયા તમને વિધેય બહુ સરસ આપ્યું છે x². એટલે અહીં તમે જાણો છો કે x belongs to r લઈએ, x belongs to r માટે પ્રત્યેક x belongs to r માટે કોઈ પણ x ની કિંમત r માંથી લેશો ત્યારે તમને એનો વર્ગ જે મળે એ હંમેશા 0 કે 0 થી મોટો જ મળશે. વર્ગ કોઈ પણ વાસ્તવિક સંખ્યાનો વર્ગ ઓલવેઝ ગ્રેટર ઓર ઇક્વલ ટુ 0 થાય. એનો મતલબ કે fx ઇઝ ગ્રેટર ઓર ઇક્વલ ટુ 0 થાય, અને fx મતલબ વિધેય નું મૂલ્ય જે 0 કે 0 થી મોટું જ છે. અને માટે કહી શકીએ કે વિધેય f નો વિસ્તાર કેટલો થશે? 0 કે 0 થી મોટો મતલબ r પ્લસ u 0 થાય. ઓકે, એટલે r સહપ્રદેશ r હોય ત્યારે કેટલીક વાર જો આવા વિધેય હશે તો તમે એનો વિસ્તાર શોધી શકશો. અને એ આપણે અહીંયા ક્લિયર કરી દીધું કે ભાઈ x² નું મૂલ્ય ઓલવેઝ ગ્રેટર ઓર ઇક્વલ ટુ 0 છે. x² મતલબ આપણું વિધેય f નું મૂલ્ય ગ્રેટર ઓર ઇક્વલ ટુ 0 છે, એટલે કે એનો વિસ્તાર r પ્લસ u 0 થશે. અને એ જે વિસ્તાર મળ્યો તે સહપ્રદેશ r જેટલો છે, તો r પ્લસ u 0 અને r માં સમાનતા નથી, કારણ કે આમાં હજુ ઋણ સંખ્યાઓ છે ને આમાં નથી, તો નોટ ઇક્વલ ટુ સહપ્રદેશ. અને માટે f વ્યાપ્ત નથી. ઓકે, તો f એક નથી અને f વ્યાપ્ત નથી. ત્રીજો પ્રશ્ન સોલ્વ થયો. પહેલો, બીજો અને ત્રીજો ત્રણે ત્રણમાં વિધેય એક જ રીતે વ્યાખ્યાયિત કરીને આપ્યું હતું, માત્ર એમના પ્રદેશ અને સહપ્રદેશ બદલ્યા. ચલો ચોથા નંબરમાં જોઈએ. ચોથા અને પાંચમામાં બી વિધેય બંને ભાઈ એક જ છે, એમના પ્રદેશ અને સહપ્રદેશ બદલ્યા છે. એમાં ચોથામાં છે f n થી n fx બરાબર x³
ચોથો સમજીશું એટલે પાંચમામાં તમને સરળતાથી ખ્યાલ આવી જશે. ચલો અહીંયા મૂલ્યો શોધીએ આપણે. તો n માંથી ઘટકો લઈ શકાય છે. f1 તો f1 ની કિંમત 1 નો ક્યુબ 1. ઓકે. f2 તો 2 નું મૂલ્ય 2 નો ક્યુબ 8. 1 નું પ્રતિબિંબ 1, 2 નું પ્રતિબિંબ 8 અથવા વિધેયનું મૂલ્ય એમ કહીએ તોય ચાલે. f3 3 નો ક્યુબ 27 ક્યુબ લેવાના છે. એ પ્રમાણે બીજા તમે શોધી શકો છો. 4 લઈએ. f4 તો 4 નો ક્યુબ 4 ગુણ્યા 4 ગુણ્યા 4 64 થશે. એ પ્રમાણે આપણે આગળ બીજા શોધી શકીએ છીએ. બધાની શોધવાની જરૂર નથી. હવે આપણે આ મૂલ્ય એટલા માટે શોધીએ છીએ કે જ્યારે n થી n કે હોય ત્યારે આપણને મૂલ્ય મળે એટલે એક વિસ્તાર બી મળી જાય અને સાથે સાથે એક માટેનો તમે અહીંયા ઘટકો પરથી અનુમાન કરી શકો એમ છો કે ભાઈ દરેકને એક જ પ્રતિબિંબ છે, છતાં વ્યાપકમાં સાબિત તો કરવું જ પડે. તો આપણે એક માટેની સાબિતી આપીએ. એક માટે અહીંયા લખીએ. એક માટે માટે વ્યાપકમાં બતાવીશું કે fx1 બરાબર fx2 પ્રત્યેક x1 x2 belongs to પ્રદેશ n એના પ્રદેશ માટે fx1 બરાબર fx2 લઈ લઈએ અને એના પરથી x1 બરાબર x2 છે કે નહીં ચેક કરીએ. ચલો fx1 તો fx બરાબર x3 તો fx1 બરાબર x1 ક્યુબ fx2 બરાબર x2 ક્યુબ. x1 નો ક્યુબ બરાબર x2 નો ક્યુબ હોય તો x1 બરાબર x2 થાય. બંને બાજુ ઘનમૂળ લીધું અથવા ક્યુબ દૂર કર્યો. ધ્યાન રાખીએ કે જ્યારે આપણે વર્ગ હોય ત્યારે વર્ગમૂળ લઈએ તો જો ધન કિંમત હોય તો બંને પ્લસ આવે, પણ બિલોંગ્સ ટુ z એટલે ઋણ પણ હોય તો પ્લસ ઓર માઈનસ આવે. ક્યુબમાં એવું નહીં થાય. તમે જાણો છો ભાઈ કે 1 નો સ્ક્વેર બી 1 છે અને -1 નો સ્ક્વેર બી 1 છે. ઓકે. એટલે આપણે જ્યારે 1 નું વર્ગમૂળ લઈએ ત્યારે પ્લસ ઓર માઈનસ 1 થાય. 2 નો વર્ગ 4 છે, -2 નો વર્ગ બી 4 છે. એટલે 4 નું વર્ગમૂળ લઈશું ત્યારે પ્લસ ઓર માઈનસ 2 આવશે. ક્યુબમાં 1 નો ક્યુબ લેશો તો બી 1 છે અને -1 નો ક્યુબ લેશો ત્યારે -1 છે, 1 નથી. એટલે 1 નો ક્યુબ 1 છે તો 1 નું વર્ગમૂળ લઈશું ત્યારે આપણને 1 મળશે વાસ્તવિક સંખ્યામાં. બરાબર છે. પછી n હોય z હોય જે હોય તો અહીંયા belongs to n છે કે belongs to z છે બંને માટે આવું જ રહેશે. ઓકે. એટલે આપણે બીજો પ્રશ્ન છે ને એટલે ચર્ચા કરીએ છીએ કે z હશે તો પણ પ્લસ જ આવશે. જ્યારે વર્ગ હોય અહીંયા ધ્યાન રાખજો, વર્ગ હોય તો n માટે x1 બરાબર x2 થાય અને belongs to z માટે x1 બરાબર પ્લસ ઓર માઈનસ x2 થાય. બરાબર છે. એના માટેની મેં આ વસ્તુ સમજાવી હતી. તો આમ fx1 બરાબર fx2 પરથી x1 બરાબર x2 મળે તો માટે f એ 1 છે. ચલો એક સાબિત થઈ ગયું. વ્યાપ્ત માટે વિચારીએ. વ્યાપ્ત માટે તો વિસ્તાર શોધી શકીએ છીએ આપણે n થી n છે. તો વિસ્તાર માટે rf લઈએ તો rf તેના મૂલ્યો જે મળે 1 2 3 4 વગેરે માટે 1 8 27 64 વગેરે આ એનો વિસ્તાર છે. હવે તમે જુઓ વિસ્તાર જે છે એ સહપ્રદેશ જેટલો છે તો સહપ્રદેશ કેટલો છે n છે. તો આ જે આપણને સહપ્રદેશ n છે એટલો વિસ્તાર મળ્યો. તો વિસ્તારમાં ઘણા બધા ઘટકો નથી 2 3 4 એટલે આપણને જે વિસ્તાર મળ્યો તે સહપ્રદેશ જેટલો થતો નથી અને માટે કહી શકીએ કે f એ વ્યાપ્ત નથી. ઓકે. ચોથો સોલ્વ કરી દીધો. પાંચમા માટે વિચારીએ.
એમાં ને એમાં સ્પષ્ટ કરી દઈશું. માત્ર પ્રદેશ બદલાય છે. પાંચમા એક્ઝામ્પલમાં માત્ર પ્રદેશ અને સપ્રદેશ બદલ્યા છે. z થી z લીધા છે. એટલે આપણે થોડા બીજા મૂલ્ય શોધીએ. n ના મૂલ્ય લીધા હતા એમ બાકી વધે વગેરે કરી જેમ આગળ લીધા હતા એમ બાકીના z ના ઘટકો 0 -1 -2 માટે વિચારીએ તો તથા f0 કેટલા થાય? તો 0 નું મૂલ્ય 0 થાય. f-1 કેટલા થાય? તો -1 નો ક્યુબ લેવાનો છે, ધ્યાન રાખજો. તો -1 થશે. f-2 વિચારીએ તો -8 થશે. -3 વિચારીએ f-3 તો -27 થશે. -64 થશે. 1 નું પ્રતિબિંબ બંધ થાય છે અને -1 નું -1 થાય છે. સમાન આવતું નથી. એ પણ તમે આમાં જોઈ શકો છો. વર્ગ હોય તો 1 નો બી 1 થાય. પેલામાં જેમ કીધું હતું -1 નો બી વર્ગ +1 થતો હતો. એટલે ત્યાં જ આપણે પહેલા જ ઉદાહરણમાં આપણો પ્રશ્ન સોલ્વ થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ ભિન્ન ઘટકોનું પ્રતિબિંબ પણ ભિન્ન જ છે. તો આપણે એક એક માટે આ જ રીતે કહી શકીએ છીએ કે x1 x2 belongs to z માટે fx1 fx2 imply x1 cube x2 cube અને એના પરથી x1 x2 એ belongs to z હોય કે n હોય એ જ રહેશે અને માટે વિધેય એક એક છે. એ પણ ક્લિયર છે. ઓકે. વ્યાપ્ત માટે વિચારીએ તો વિસ્તારમાં કિંમતો વધશે પણ સપ્રદેશ જેટલી તો નહીં થાય. બરાબર છે. આપણે એનો વિસ્તાર લખીએ તો 1 8 27 64 છે. એ સિવાયના બીજા ઘટકો બી હું ઉપર લખું છું. 0 -1 -8 -27 વગેરે. આ બધા જ ઘટકો વિસ્તારમાં આવશે. આટલા ઉમેર્યા છે એને ઉમેરી દીધા. તો એ વિસ્તાર અને સપ્રદેશ ચેક કરો તો એ પણ સમાન તો નથી. સપ્રદેશ અહીંયા કેટલો છે? z છે. તો સપ્રદેશ z જેટલો એ થતો નથી અને માટે વિધેય વ્યાપ્ત નથી. એટલે બંને એક્ઝામ્પલ મેં સાથે